નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ટીચિંગમાં તમારું સ્વાગત છે. હું જુલી રાયચુડા ધોરણ 5માં તમને ગુજરાતી વિષય ભણાવું છું. આજે આપણે ગુજરાતીમાં કાવ્ય 2 સમજવાના છીએ કે જેનું નામ છે પર્વત તારા, અને આ સરસ મજાનું કાવ્ય જેણે લખ્યું છે તેના કવિ છે સુરેશ દલાલ. આ કવિએ ખૂબ જ સુંદર રીતે આ કાવ્ય લખેલું છે. આ કાવ્યની અંદર કુદરતી અંશો બતાવેલા છે. ભગવાને બનાવેલી જે વસ્તુઓ છે, કુદરતી વસ્તુઓ જેમ કે પર્વત, નદી, તારા, સમુદ્ર, વૃક્ષો, પાણી, પશુ, પક્ષી, જીવ, જંતુ વગેરે, આ બધા જ કુદરતી અંશો છે. એને કવિને આ બધા જ અંશોમાં ભગવાન દેખાય છે, ઈશ્વર દેખાય છે. કવિ શું કહે છે કે હે ઈશ્વર, તારા બનાવેલા જે કુદરતી અંશો છે એમાં હું તને ક્યાંક ક્યાંક અને ક્યાંક દરેક જગ્યાએ હું તને જોઉં છું. તો આ સુંદર મજાનું પ્રાર્થના ગીત છે. કાવ્યના ઘણા બધા પ્રકાર હોય છે, જેમ કે પ્રકૃતિ ગીત, પ્રાર્થના ગીત, દેશભક્તિ ગીત, લ
મિત્રો બાળકો, તમે ચોમાસામાં ક્યારે મેઘધનુષ્ય જોયું હશે? મેઘધનુષ્ય એટલે રેઇનબો, ઇંગ્લિશમાં આપણે જેને રેઇનબો કહીએ છીએ ને, તે એમાં કેટલા કલર હોય છે તમને ખબર છે? ઓકે, એમાં કેટલા કલર હોય છે? સાત રંગો હોય છે. મેઘધનુષ્યમાં સાત રંગો હોય છે અને ગુજરાતીમાં તેને એક એક અક્ષર લઈ અને ટૂંકા અક્ષરમાં જાની વાલી પીનારા, એટલે કે એના એક એક અક્ષર પહેલા પહેલા અક્ષર લીધેલા છે. જાની વાલી પીનારા, ઇંગ્લિશમાં તમે જેને વિધ્યોર કહો છો ને, તે એટલે જાની વાલી એટલે જાંબલી, ની એટલે નીલો, એવી રીતે તો એને કહેવાય મેઘધનુષ્ય. અને ફૂલ ફૂલ ની રંગ સુગંધે તારી છે શોભા.
ગમરા છે એ અવાજ કરે છે, તો એનો અવાજ છે એમાં પણ ઈશ્વર છુપાયેલો છે. તો More.
नाद एटले अवाज, एना पछी छे स्वर।